નમસ્કાર મિત્રો, ડિજિટલ ટ્રીક ટેકનિકલ ચેનલમાં આપનું સ્વાગત છે। મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા જો તમે મારી ચેનલ પર નવા છો તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મિત્રો વિડિયો સંબંધિત બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો પ્લીઝ મારા વિડિયોના કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવા વિનંતી છે। મિત્રો, મારો આજનો વિડિયો છે કે એસબીઆઈ યુનો એટલે કે જે મિત્રોનું એસબીઆઈમાં એકાઉન્ટ છે અને જે મિત્રો એસબીઆઈ યુનો જે એપ્લિકેશન યુઝ કરે છે તો મિત્રો તે એપ્લિકેશનમાં આપણને એક અત્યારે ઓફર છે, એક નવી સ્કીમ લોન્ચ થઈ છે, તો તે વિષય પર મિત્રો મારો આજનો આ વિડિયો છે। તો ચાલો મિત્રો વિડિયો જોઈએ। મિત્રો, તમે એપ્લિકેશન જો ઉપયોગ ના કરતા હોય તો તમારા એસબીઆઈ બેંકમાં જઈને તમે રજીસ્ટર કરાવી શકો છો અથવા તો તમારી પાસે જો નેટ બેન્કિંગ હોય તો તેની મદદથી તમે જાતે પણ કરી શકો છો। તમારે જોડે જો એટીએમ કાર્ડ હોય તો તમે એની જાતે પણ રજીસ્ટ્રેશન કરી શકો છો। મિત્રો, આ એપ્લિકેશનનો આ રીતે તમને ઇન્ટરફેસ જોવા મળશે અને મિત્રો ઇન્ટરફેસ જોવા મળ્યા બાદ તમે જોવો છો અહીંયા લખેલું જોવા મળે છે કે અહીંયા લખેલું છે કોંગ્રેચ્યુલેશન કે તમને આટલી લોન છે 1,04,000 એ મિત્રો મળવા પાત્ર છે અને આ લોન છે મિત્રો મારે જોઈએ તો અહીંયા મારે ક્લિક કરવાનું છે અને મિત્રો ક્લિક કરતાની સાથે અહીંયા તમને બતાવે છે કે લોનની એમાઉન્ટ 1,04,000 છે। તો મને 25,000 થી 1,04,000 ની જે લોન છે તે મિત્રો મળવા પાત્ર છે। અહીંયા મારે કેટલા મહિના માટે મળે છે, રેટ ઓફ ઇન્ટરેસ્ટ મિત્રો અહીંયા બતાવે છે એ પણ મળવા પાત્ર। મારી ઈએમઆઈ ની જે છે તો 7,541 રૂપિયા મારી ઈએમઆઈ આવશે એ પણ બતાવે છે અને મિત્રો ચાર્જ કેટલો લાગશે, જીએસટી એક્સ્ટ્રા અને એના સિવાય જે પ્રોસેસિંગ ફી છે એ મિત્રો કેટલી લાગશે એ પણ બતાવે છે કે 1 લાખથી નીચે હોય તો 500 રૂપિયા અને 1 લાખથી વધારે હોય તો મને 1,000 રૂપિયા છે તો તે આ જે લોન છે તેની પ્રોસેસિંગ ફી લાગશે એવું બતાવે છે। મિત્રો, આ રીતે તમે અહીંયાથી ઇન્સ્ટન્ટ લોન એટલે મિત્રો તાત્કાલિક લોન મિત્રો લઈ શકો છો, કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટની જરૂર નથી। અહીંયા લખેલું છે નો ડોક્યુમેન્ટ અને અવેલેબલ 24/7 એટલે મિત્રો તમારે ગમે જે ટાઈમે તમે આ લોન છે તો તે મિત્રો લઈ શકો છો અને આ એપ્લિકેશનની મદદથી જ છે તમે આ લોન છે તે મિત્રો લઈ શકો છો। હવે આ એપ્લિકેશનના બીજી કઈ સર્વિસ આપે છે મિત્રો, આ એપ્લિકેશનની મદદથી તમે કોઈ પણ પ્રકારનું બિલ ભરી શકો છો। અહીંયા સર્વિસ રિક્વેસ્ટમાં જશું એટલે મિત્રો કઈ સર્વિસ આપે છે તે અહીંયાથી જોઈ શકો છો। ડેબિટ અને એટીએમ કાર્ડ બરાબર, ચેકબુકની પણ રિક્વેસ્ટ અહીંયાથી તમે કરી શકો છો। તો આ રીતે મિત્રો આ એપ્લિકેશન છે તે ખૂબ જ ઉપયોગી છે અને અહીંયાથી તમે ઇન્સ્ટન્ટ લોન જ્યારે પણ તમને જરૂર પડે ત્યારે તમે લોન છે તાત્કાલિક મિત્રો એપ્લાય કરી શકો છો અને તાત્કાલિક પોતાના એકાઉન્ટમાં જે પૈસા છે તે મિત્રો જમા લઈ શકો છો। મિત્રો, મારો આ વિડીયો ગમે તો બીજા મિત્રોને વિડીયો શેર કરવા વિનંતી છે। થેન્ક યુ મિત્રો।